એટલે ખાસ સ્વાધ્યાય પોથીમાં જેટલું આપણે ચાલે છે એટલું સાથે સાથે છે એ લખતા જજો. હજુ આપણે 1 થી 4 પ્રશ્ન છે એ સ્વાધ્યાય પોથીમાં લખાવી દીધા છે. આજે સ્વાધ્યાય પોથીની અંદર પ્રશ્ન 5 છે એ લખવાનો છે. એની અંદર સૂચના છે કે સંસ્કૃત શબ્દ જે આપેલા છે એની સામે 2 વિકલ્પ આપ્યા છે, એમાંથી 1 શબ્દ છે એનો વિરોધી શબ્દ છે એ શોધીને તમારે એની સામે ખાલી જગ્યામાં લખવાનો છે. ઇદાનિમ શબ્દ છે એનો વિરોધી શબ્દ થાય તદાનિમ. અધઃ એટલે કે નીચે એનો શબ્દ થાય છે ઉપરી. અહીંયા હયહ શબ્દ આપેલો છે, હયહ શબ્દ છે ખોટો છે, એનો અર્થ થાય છે ઉપરી. અધઃ એટલે નીચે ને ઉપરી એટલે ઉપર. એ ખાસ યાદ રાખજો, અહીંયા ખોટો શબ્દ હયહ છે ખોટો લખાઈ ગયો છે એટલે ત્યાં ઉપરી એ શબ્દ આવશે. ત્રીજું છે પાપમ, એનો વિરોધી શબ્દ છે પુણ્યમ. ચોથું શીતકાલહ, એનો વિરોધી શબ્દ છે ગ્રીષ્મકાલ, ઠંડી અને ગરમી. ત્યાર પછી શબ્દ છે અધ્ય. ખાસ જો અધ્ય અને અધઃ એ બંને શબ્દો સમજો. અધઃ શબ્દનો અર્થ થાય છે નીચે, અધ્ય એટલે આજે અને સ્વઃ એટલે આવતીકાલે, એટલે બંને વિરોધી શબ્દો છે. ત્યાર પછી છઠ્ઠું છે આગતાહ, એનો વિરોધી શબ્દ છે નિર્ગતાહ. ત્યાર પછી 7 અત્ર અને તત્ર. અત્ર એટલે અહીં, તત્ર એટલે ત્યાં, તત્ર છે એનો વિરોધી શબ્દ છે. ત્યાર પછી તમે જુઓ નીચેના ધાતુરૂપો ઓળખાવો. ધાતુરૂપ એટલે પ્રત્યયો આપણે વર્તમાન કાળના ને બધા કર્યા તમે, મી વહ મહ સી થ થ તી તહ તે બધા, એ વહે મહે સે થે ધ્વે તે અંતે, એ આત્મનેપદના છે. મી વહ મહ છે પરસ્મેપદના છે, બંને છે વર્તમાન કાળના, એટલે ખાસ યાદ રાખવાનું. ત્યાર પછી જુઓ અસ્થિ શબ્દ છે, અસ્થિ છે એમાં તી પ્રત્યય લાગેલો છે, તો તી પ્રત્યય શેમાં આવે, મી વહ મહ સી થ થ તી તહ, એટલે તી એટલે ત્રીજો પુરુષ એક વચન થાય. ત્યાર પછી બીજું છે નયામી. નય ધાતુ છે, અવિકરણ પ્રત્યય છે અને મી પ્રત્યય લાગેલો છે વર્તમાન કાળનો, તો મી શેમાં આવે, પ્રથમ પુરુષ એક વચન. ત્યાર પછી ત્રીજું પ્રવિશંતિ, એમાં અંતિ પ્રત્યય લાગેલો છે. કયો પ્રત્યય લાગેલો છે? અંતિ. તો અંતિ શેમાં આવે? બહુવચન આવે. પણ કયું બહુવચન આવે? ત્રીજો પુરુષ અથવા અન્ય પુરુષ બહુવચન. ત્યાર પછી ચોથું શબ્દ છે પૃચ્છામહ. પૃચ્છામહની અંદર મહ પ્રત્યય લાગેલો છે, તો મી વહ મહ બહુવચન છે. પણ કયો પુરુષ? તો કે પ્રથમ પુરુષ બહુવચન. આ જ્યારે તમે લખો ને તો તમારે શું કરવાનું, તમારે રફબુકની અંદર પહેલાં મી વહ મહ વાળો આખો કોઠો લખી નાખવાનો, ત્યાર પછી પ્રથમ પુરુષ, બીજો પુરુષ, ત્રીજો પુરુષ અથવા ઉત્તમ પુરુષ, મધ્યમ પુરુષ, અન્ય પુરુષ એ રીતે લખવાનું. એક વચન, દ્વિવચન, બહુવચન એ રીતે આખો કોઠો લખી અને પછી આ લખવાનું, એટલે આપણને એક્ઝામની અંદર પણ આ જે ધાતુરૂપો પૂછાય તો કોઈને પૂછવું ન પડે અને આપણે ખોટા પણ ન પડે, એટલે ખાસ યાદ રાખજો. ત્યાર પછી પ્રશ્ન 7 છે કે નીચેના શબ્દરૂપો ઓળખાવો. ખાસ આમાં ધ્યાન રાખજો, આપણે જે રામના રૂપો કર્યા હતા, રામહ રામૌ રામાહા, બરાબર, રામમ પછી રામૌ રામાન, એ ખાસ આ શબ્દો છે યાદ રાખજો. એને નામરૂપ કહેવાય અથવા શબ્દરૂપ તરીકે આપણે એને ઓળખીએ છીએ. તો એ પહેલો શબ્દ છે જનેશુ. તમને કીધેલું છે કે જનેશુ હોય કે પછી માનવેશુ હોય, શું છેલ્લે પ્રત્યય લાગેલો હોય એટલે હંમેશા એને સપ્તમી બહુવચન કહેવાનું. શું કહેવાનું? સપ્તમી વિભક્તિ બહુવચન, એટલે જનેશું છે એ સપ્તમી વિભક્તિ બહુવચન છે. ત્યાર પછી બીજો શબ્દ છે કમલાન. કમલાન શું છે? દ્વિતીય વિભક્તિ બહુવચન. રામાન આપણે બોલીએ છીએ ને એમ, કમલાન એટલે દ્વિતીય વિભક્તિ બહુવચન. ત્યાર પછી છે પુસ્તકાની, એ નપુસકલિંગ છે. શું છે? નપુસકલિંગ. પુસ્તક, પુસ્તકે, પુસ્તકાની એ રીતે આપણે નપુસકલિંગના કરાવ્યા છે પહેલા સત્રની અંદર, એટલે એ બધું ખાસ પહેલા સત્રની સ્વાધ્યાય પોથી તમને કીધેલી જ છે, સાચવીને રાખજો કારણ કે આપણે એ બધું પણ ઉપયોગી છે. તો અહીંયા પુસ્તકાની શબ્દ છે એ પ્રથમા વિભક્તિ બહુવચન છે. ત્યાર પછી પીઠમ શબ્દ છે. શું શબ્દ છે? પીઠમ. તો અહીંયા પીઠમ શબ્દ છે દ્વિતીય વિભક્તિ એક વચન છે, જેમ આપણે રામમ કરીએ છીએ એમ પીઠમ. સમજાણું?
એટલે ત્યાં દ્વિતીય વિભક્તિ એકવચન થાય. ત્યાર પછી પાંચમું છે અસ્માકમ, તો ષષ્ઠી વિભક્તિ બહુવચન થાય. આ છે એ સર્વનામના રૂપોમાંથી તમને અહીંયા આપેલું છે અસ્માકમ, એ પણ આપણે પહેલાં સત્રની અંદર ભણી ગયા છીએ. ત્યાર પછી છઠ્ઠું છે ચૌરાહા, એટલે કે પ્રથમા વિભક્તિ બહુવચન ચૌરાહા. હવે ત્યાર પછી આપણે લખવાનું છે કે નીચે આપેલા ઉદાહરણના આધારે કૌંસમાંના શબ્દોનો ઉપયોગ કરો અને વાક્યો બનાવો. નીચે આપેલા ઉદાહરણના આધારે કૌંસના શબ્દોનો ઉપયોગ કરો અને વાક્યો બનાવો. ઉદાહરણ છે સુરેશ પુસ્તકમ, તો સુરેશસ્ય પુસ્તકમ અસ્તિ. એ રીતના તમારે વાક્યો છે બનાવવાના છે. કૌંસમાં તમને બે શબ્દ, એક શબ્દ અને એક જે લખે છે ટૂંકમાં કાર્ય કરે છે જેનાથી એ તમને આપેલું છે. તો તમારે અહીંયા છે એ સુરેશ પુસ્તકમ, તો સુરેશસ્ય પુસ્તકમ અસ્તિ. હવે જે પુસ્તકમ છે એને એમ નામ રાખવાનું છે, એટલે કે તમારે અહીંયા શબ્દો જે આપેલા છે કૌંસની અંદર નામ છે, નામને જ માત્ર છઠ્ઠી વિભક્તિ લગાવવાની છે. સુરેશ છે પ્રથમા વિભક્તિ એકવચન છે, તો એ શબ્દ છે જે નામ અહીં આપેલા છે જો કૌંસમાં, મહેશ, રાજેશ, શૈલેષ, મુકેશ અને મનીષ, એ જે શબ્દો છે એને તમારે ષષ્ઠી વિભક્તિ લગાવવાની છે, એટલે સ્ય પ્રત્યે ષષ્ઠી વિભક્તિ એકવચનનો પ્રત્યે લગાવવાનો છે. બાકી જે શબ્દો આપેલા છે એને એમ નામ રાખવાના છે. જોઈએ આપણે, અને છેલ્લે અસ્તિ પ્રત્યે લગાવી દેવાનો છે. અહીંયા તમને ઉદાહરણ આપેલું છે મહેશ, પેલું ઉદાહરણ જે છે કે મહેશ લેખની, તો લખવાનું છે મહેશસ્ય લેખની અસ્તિ, એટલે મહેશની લેખની પેન છે, મહેશની પેન છે. તમને ખ્યાલ છે કે છઠ્ઠી વિભક્તિ છે એનો ગુજરાતી આપણે કરીએ તો નો ની નું ના એવા સંબંધ દ્વારા, એટલે જ એ છઠ્ઠી વિભક્તિને આપણે સંબંધક વિભક્તિ તરીકે ઓળખીએ છીએ. સંબંધ દર્શાવે છે મહેશની પેન છે, એટલે સંબંધ દર્શાવે કે નહીં આ પેન છે મહેશની જ છે, બીજા કોઈની નથી. સમજાણું. ત્યાર પછી બીજું ઉદાહરણ છે રાજેશ અને સુધાખંડ, તો રાજેશસ્ય સુધાખંડમ અસ્તિ, રાજેશસ્ય સુધાખંડ અસ્તિ, રાજેશની સુધાખંડમ લેખની તો પેન છે. ત્યાર પછી શૈલેષ અને ધનમ શબ્દ આપેલો છે, તો શૈલેષસ્ય ધનમ અસ્તિ, શૈલેષનું ધન છે. ત્યાર પછી ચોથું છે મુકેશ ફલમ, જો સમજીને કરવાનું છે, માત્ર અત્યારે જોઈ જોઈને લખી નથી નાખવાનું કારણ કે એક્ઝામની અંદર તમને પૂછાય તો આવડે. મુકેશસ્ય ફલમ અસ્તિ, તો મુકેશસ્ય ફલમ અસ્તિ, મુકેશના ફળ છે. ત્યાર પછી પાંચમું છે મનીષસ્ય ઉપનેત્રમ અસ્તિ, ઉપનેત્રમ એટલે ચશ્મા, મનીષસ્ય ઉપનેત્રમ અસ્તિ, મનીષના ચશ્મા છે. ત્યાર પછી પ્રશ્ન નવ છે કે નીચે આપેલા ઉદાહરણ મુજબ અન્ય વાક્યો બનાવો. જને શું છે એનું જનેભ્યઃ કૌંસમાં લખેલું છે અહીંયા, જો જનેશું એટલે સાતમી વિભક્તિ બહુવચન, જનેભ્યઃ એટલે ચોથી ને પાંચમી વિભક્તિ બહુવચન થાય. કંબલાન વિતરતું, લોકોમાં ધાબળાઓ વહેંચો. શું કરવાનું છે અહીંયા, જે શબ્દ છે એને તમારે સાતમી વિભક્તિ એકવચન, સાતમી વિભક્તિ બહુવચનનો પ્રત્યય લગાવવાનો છે. જનેશું સાતમી વિભક્તિ બહુવચનનો, એટલે શિક્ષક સુધાખંડ. તો શું કરવાનું છે અહીંયા તમારે, શિક્ષકેશું સુધાખંડાન વિતરતું, અહીંયા તમારે શિક્ષક છે એને સાતમી વિભક્તિ બહુવચનનો પ્રત્યય લગાડવાનો છે, અને એની સાથે સુધાખંડ જે શબ્દ છે એને તમારે કંબલાન એટલે દ્વિતીય વિભક્તિ એકવચનનો પ્રત્યય છે, સોરી દ્વિતીય વિભક્તિ બહુવચનનો પ્રત્યય છે એ લગાવવાનો છે. એટલે શિક્ષકેશું સુધાખંડાન વિતરતું. બીજું વાક્ય છે છાત્ર પ્રસાદ, છાત્રેશું પ્રસાદાન વિતરતું. ત્રીજું બાલક મોદક, તો બાલકેશું મોદકાન વિતરતું. ચોથું છે માનવેશું દીપાન વિતરતું, માનવેશું દીપાન વિતરતું. બંને શબ્દોમાં ફેરફાર છે, જુઓ તમે વિતરતું બધામાં એક જ સરખું આવશે, માત્ર પેલો શબ્દ છે શિક્ષક, ઉદાહરણ તમને આપેલું છે ને એ અનુસાર જ તમારે વાક્ય બનાવવાના છે.
तो शिक्षक है तो यू शू शिक्षकेशु अने सुधाखंड तो सुधाखंडान एवी रीतना बधा वाक्यों में थशे। समझीने याद लखजो बधा। त्यार पछी छे प्रश्न नंबर 10। नीचेना प्रश्नों उत्तर संस्कृत में आपो। तुम्हारे पुस्तक छे साथे राखवानुं रहेशे। चंद्रगुप्त चाणक्यम किम अवदत। चंद्रगुप्त छे चाणक्य ने शू कहे छे तो के आर्य चाणक्य शीतकाल अस्ति जनेषु कमलान वितरतु। त्यार पछी प्रश्न बे छे के चाणक्य कमलान कुत्र नयति। चाणक्य थबड़ाओने क्या लई जाय छे। गुजराती में खबर हो संस्कृत में याद रखना कि चाणक्य कमला न स्वगृहे नयति। नय एटले लई जाओ। त्यार पछी छे चाणक्यस्य गृहे के प्रविशन्ति। चाणक्यना घर में कोण प्रवेशे छे तो चाणक्यस्य गृहे त्रयः चौराः प्रविशन्ति। त्यार पछी छे प्रश्न 4 के चाणक्य किमर्थम कमलस्य उपयोगम न करोति। चाणक्य छे शा माटे धाबड़ाओनो उपयोग करता नथी तो के कमलान दरिद्र जनानाम कृते सन्ति। धाबड़ाओ छे ए गरीब लोको माटे छे। यत वस्तु अस्माकम नास्ति तस्य उपयोगम पापम। खास याद राखजो फरी वार वाँचो छू। कमलान दरिद्र जनानाम कृते सन्ति। शा माटे सन्ति एवं तमने वारीखड़ी कीधेलू छे कि जयरे बहुवचन होय त्यारे सन्ति आवे। यत वस्तु अस्माकम नास्ति तस्य उपयोग पापम। त्यार पछी प्रश्न 5 छे कि चंद्रगुप्त चाणक्याय काल विषये किम कथयति। चंद्रगुप्त छे ए चाणक्य ने काल विषये एटले के ऋतु विषे शुं कहे छे तो चंद्रगुप्त चाणक्याय कथयति। ત્યાં સુધી એમને લખવાનું। ત્યાર પછી શીતકાલમ અસ્તિ જનેષુ કમલાન વિતરતુ। વિભક્તિમાં કંઈ ફેરફાર કરવાનો નહીં। જનેષુ કમલાન વિતરતુ એ તો એમનામાં જ આવશે। ત્યાર પછી પ્રશ્ન નંબર 11 છે કે નીચેના દરેક પ્રશ્નોનો ઉત્તર ગુજરાતીમાં લખો એ તો બધાને આવડશે। ચંદ્રગુપ્ત ચાણક્યને કામળા શા માટે આપે છે। કામળા એટલે ધાબળા। કે ચંદ્રગુપ્ત રાજ્યની ગરીબ અને ગરીબ પ્રજાને આપવા માટે ચાણક્યને ધાબળાઓ આપે છે। પ્રશ્ન 2 છે કે ચાણક્ય મહારાજ ચંદ્રગુપ્તને શું કહે છે। તો ચાણક્ય મહારાજ ચંદ્રગુપ્તને કહે છે કે હું ધાબળા મારા ઘરે લઈ જાઉં સવારે વહેંચીશ। પ્રશ્ન 3 બીજો ચોર ચાણક્યના ઘરમાં શું શું જુએ છે। કે બીજો ચોર ચાણક્યના ઘરમાં તેલનો દીવો પુસ્તકો અને ધાબળાને જુએ છે। પ્રશ્ન 4 છે કે ચોરીને શા માટે આશ્ચર્ય થાય। ચોરોને શા માટે આશ્ચર્ય થાય છે તો ચોરોને આશ્ચર્ય એટલા માટે થાય છે કે ઠંડી ઘણી બધી છે, ધાબળાઓ પાસે જ છે, છતાં પણ ચાણક્ય તેમનો ઉપયોગ કરતા નથી। પ્રશ્ન 5 ચાણક્યનો ઉત્તર સાંભળીને ચોરોએ શું કહ્યું। કે ચાણક્યનો ઉત્તર સાંભળીને ચોરોએ કહ્યું કે અમે પાપકર્મ કરીએ છીએ, આજથી લઈને પાપકર્મ આચરીશું નહીં। હવે જો તમને ગુજરાતી વાક્ય આપેલું છે એનું તમારે સંસ્કૃત બનાવવાનું છે, પણ 2-3 વાર તમે આ પાઠ છે વ્યવસ્થિત માત્ર ખાલી વાંચી જશો ને ધ્યાન દઈને, એટલે આ ગુજરાતી વાક્યનું સંસ્કૃત તમને યાદ રહી જશે। ઠંડીનો સમય છે તો શું આવે, શીતકાલ અસ્તિ। ત્યાર પછી છે બીજું વાક્ય છે આ આપણું સાહસ છે, તો આ એટલે એશ, આપણું એટલે અસ્માકમ, સાહસમ સાહસ એટલે સાહસમ અને છે એટલે સંતિ। આ આપણું સાહસ છે કારણ કે બધા 1-2 વધારે ચોરો છે અને આપસમાં ચર્ચા કરે છે એટલે અહીંયા સંતિ આવે છે, એશ અસ્માકમ સાહસમ અસંતિ। ત્રીજું છે કામળા નજીકમાં જ છે, તો કામળા માટે આપણે સંસ્કૃતમાં શબ્દ પાઠમાં કમલાન વાપરેલો છે, તો કમલાન નજીકમાં એટલે સમીપે અપી સંતિ, ધાબળાઓ નજીકમાં જ છે। ત્યાર પછી ચોથું છે ચોરીના કામ વડે જ પેટ ભરીએ છીએ। ચોરીના કામ વડે, વડેથી થકે વડે એટલે ત્રીજી વિભક્તિ એટલે અહીંયા છે કે ચૌરકાર્યેણ, ચૌરકાર્યેણ એવ જ માટે સંસ્કૃત શબ્દ છે એવ પેટ ભરીએ છીએ એટલે ઉદરપૂર્તિ કુર્મઃ, ચૌરકાર્યેણ એવ ઉદરપૂર્તિ કુર્મઃ। ત્યાર પછી પ્રશ્ન 5 છે કે આ કામળા મારે માટે નથી, આ એટલે એતે, કારણ કે ઘણા બધા ધાબળાઓ છે એટલે અહીંયા બહુવચનનો શબ્દનો પ્રયોગ થયો છે એતે, આ એટલે એતે કામળા હા એટલે કમ્બલા હા મારે માટે નથી, મારે એટલે મમ
માટે એટલે કૃતે, નથી એટલે ન. આ કામળા મારે માટે નથી, એતે કમલાહા મમ કૃતે ન. ત્યાર પછી છે ઘટનાક્રમ અનુસાર ગોઠવીને ફરીથી લખો. એટલે તમે જે પાઠ સંસ્કૃતમાં ભણ્યા છો એમાં ઘટનાક્રમ પ્રમાણે, એટલે પહેલેથી છેલ્લે સુધી જે રીતના લાઇનસર સંસ્કૃતમાં વાક્યો આવતા હોય એ રીતના તમારે ગોઠવી અને નીચે ચારે ચાર વાક્યો લખવાના છે. પાઠમાં જે પહેલાં વાક્ય આવતું એ પહેલું લખવાનું, ત્યાર પછી આવતું એ પછી લખવાનું, એ રીતના ચારે ચાર વાક્યો લખવાના છે. જો અહીંયા ચારે ચાર વાક્યો તમને તથાપિ ભવાન કિમર્થમ ઉપયોગમ ન કરોતી, ત્યાર પછી આર્ય વયમ ચૌરાહા સ્મ, ત્રીજું છે કમલાહા સમીપે સંતિ, અને ચોથું છે શૈત્યમ અસ્તિ. ચાર વાક્યો આપેલા છે તો પહેલું આવશે શૈત્યમ અસ્તિ, બીજું છે કમલાહા સમીપે સંતિ, ત્રીજું છે તથાપી ભવાન કિમર્થમ ઉપયોગમ ન કરોતી, અને ચોથું છે આર્ય વયમ ચૌરાહા સ્મ. ત્યાર પછી પ્રશ્ન 14 છે કે નીચેના ગદ્યખંડોનો ગુજરાતીમાં અનુવાદ કરો. એની અંદર તમે જુઓ કે ચંદ્રગુપ્તસ્ય મંત્રી ચાણક્ય એતત તસ્ય ગૃહમ અનુવાદ છે. તમને આવડે છે કે પ્રથમ શું કહે છે, ચંદ્રગુપ્તના મંત્રી ચાણક્ય છે આ તેનું ઘર છે. બીજો અહીં તેલનો દીવો, પાસે પીઠ અને પુસ્તકો છે. ત્યાર પછી ત્રીજો ધન ક્યાં, પ્રથમ અહીં તો નથી, બીજા ઓરડામાં પ્રવેશીએ. ત્યાર પછી કહે છે બીજો પેરેગ્રાફ છે કે ચાણક્ય એતે કમલાહ મમ કૃતે ન, દરિદ્રજનાનામ કૃતે સંતિ, યત વસ્તુ અસ્માકમ નાસ્તિ તસ્ય ઉપયોગ પાપમ. એનું ગુજરાતી આપણે કરીએ છીએ કે ચાણક્ય શું કહે છે, આ કામળા મારે માટે નથી, ગરીબ લોકો માટે છે, જે વસ્તુ આપણી નથી તેનો ઉપયોગ પાપ છે. ત્યાર પછી સર્વ ચૌરાહા, બધા ચોર શું કહે છે, અરે રે આપણે તો દરરોજ પાપ કર્મ કરીએ છીએ, ચોરીથી જ પેટ પૂર્તિ કરીએ છીએ, આજથી આપણે પાપ કર્મ આચરીશું નહીં. અને શું કહે છે, જયતુ આર્ય, આર્યનો જય થાવો. હવે આ રીતે આપણે આજનો લેક્ચર છે પૂરો કરીએ છીએ, અને ચોથો પાઠ છે એ પણ પૂરો કરીએ છીએ. એટલે બધાની સધ્ય પોથીની અંદર 1-4 પાઠ છે એ વ્યવસ્થિત લખાઈ જવા જોઈએ. આગળના લેક્ચરની અંદર આપણે થોડું ગ્રામર અને પછી 5મું જે કાવ્ય છે એનો અભ્યાસ કરીશું.